જય શ્રી કૃષ્ણ. મોટાભાગના લોકો જ્યારે ધાર્મિક વિધિઓ વિશે વિચારે છે ત્યારે મનમાં શું આવે? નિયમો, મંત્રો, ઔપચારિકતા, બરાબર ને? પણ જો કોઈ પરંપરા એવી હોય જ્યાં દરેક નિયમ પ્રેમ માટે તોડી શકાતો હોય તો? આજે આપણે પુષ્ટિ માર્ગની એક એવી જ સુંદર પરંપરા મંગલા દર્શનની ઊંડાણમાં ઉતરવાના છીએ. આપણી પાસે પુષ્ટિ માર્ગ દિવ્ય જાગરણની પરંપરા નામના સ્રોતમાંથી કેટલીક રસપ્રદ વિગતો છે અને આપણો ઉદ્દેશ એ સમજવાનો છે કે દિવસના પહેલા દર્શન એ ખાલી એક ધાર્મિક ક્રિયા કેમ નથી, પણ વાત્સલ્ય અને સ્નેહની એક જીવંત કવિતા કેવી રીતે છે. અહીં ભગવાન રાજા નથી, પણ એક નાનું બાળક છે અને મંદિર મહેલની પણ ઘર છે. ચાલો આ અનોખા ભાવ વિશ્વને સાથે મળીને સમજીએ. તમે જે વાત કરીને એ જ પુષ્ટિ માર્ગનો પ્રાણ છે. અહીંનો મૂળભૂત સિદ્ધાંત જે છે કે ઈશ્વર સાથેનો સંબંધ ભય કે ઐશ્વર્યનો નહીં, પણ શુદ્ધ સ્નેહનો છે. અને મંગલા દર્શન એ આ વાત્સલ્ય ભાવનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અહીં સેવા કરનાર પૂજારી પોતાને યશોદા મૈયાના સ્થાને જુએ છે અને ઠાકોરજી એટલે કે શ્રીનાથજી એમના લાડકા કાનુડા છે. આથી આખી પ્રક્રિયા કોઈ પૂજાવિધિ નથી, પણ એક માતા દ્વારા પોતાના બાળકને અત્યંત પ્રેમથી હળવેથી જગાડવાની ક્રિયા છે. અહીંથી જ વાત ખૂબ જ રસપ્રદ બને છે. જગાડવાની ક્રિયા. સામાન્ય રીતે મંદિરોમાં તો સવારની શરૂઆત મોટા ઘંટારવ કે જોરથી થતી આરતીથી થાય છે. તો અહીં પ્રભુને કેવી રીતે જગાડવામાં આવે છે? ખૂબ સારો પ્રશ્ન. અહીં કોઈ ઘોંઘાટ કે મોટા અવાજને સ્થાન જ નથી. પૂજારી જે યશોદાજીના ભાવમાં છે તે મંદિરમાં પ્રવેશે અને શંખનાદ કરે. પણ આ શંખનાદ કોઈ યુદ્ધની ઘોષણા નથી કે પ્રભુને ઝબકીને ઉઠાડવા માટે નથી. એ એકદમ હળવો, મધુર સંકેત છે. જાણે માતા બાળકના કાનમાં ધીમેથી કહે, લાલા, સવાર થઈ ગઈ, હવે જાગવાનો સમય થયો છે. આ શંખનાદનો સૂર પ્રભુની નિંદ્રામાં ખલેલ પહોંચાડ્યા વગર તેમને જાગૃતિ તરફ દોરે છે. વાહ! એટલે કે અવાજ પણ સેવાનો એક ભાગ છે, જે પ્રેમથી કરવામાં આવે છે. તો જાગ્યા પછી પ્રભુના શૃંગાર અને વસ્ત્રોનું શું? દિવસના પહેલા દર્શન છે, તો હું કલ્પના કરું કે તે ખૂબ ભવ્ય અને અલંકૃત હશે, નહીં? તમારી ધારણા તાર્કિક છે, પણ અહીં ભાવ તર્કથી ઉપર છે. અહીં જ તો પુષ્ટિમાર્ગની સુંદરતા દેખાય છે. તમે જ વિચારો, કોઈ બાળક હમણાં જ ઊંઘમાંથી ઉઠ્યું હોય તો શું માતા તેને તરત જ ભારે કપડાં અને ઘરેણાં પહેરાવી દેશે? ના, બિલકુલ નહીં. બસ એ જ ભાવ અહીં છે. પ્રભુ કાં તો રાત્રિના વસ્ત્રોમાં જ હોય છે અથવા તો ખૂબ જ હળવા સુતરાઉ વસ્ત્રો પહેરેલા હોય છે. કોઈ ભારે શૃંગાર નહીં, કોઈ આભૂષણો નહીં. મુખ્ય વિચાર એ છે કે લાલાને આરામદાયક લાગે. કોઈ ભારે વસ્ત્રોથી એને અગવડ ન પડવી જોઈએ. આ તો ખરેખર અપેક્ષા કરતાં સાવ જુદું છે. અને મેં જ્યારે પણ કૃષ્ણનું ચિત્ર જોયું છે ત્યારે તેમના હાથમાં વાંસળી તો હંમેશા હોય છે. શું આટલા સવારના પહોરમાં પણ વેણુજી એમની પાસે હોય છે? તમે બરાબર એ મુદ્દા પર આવ્યા જે આ દર્શનના ભાવને એકદમ સ્પષ્ટ કરે છે. મંગલા દર્શનમાં પ્રભુના હાથમાં વેણુજી એટલે કે વાંસળી નથી હોતી. તેની પાછળનું કારણ એટલું સહજ અને સુંદર છે ને કે તે હૃદયને સ્પર્શી જાય. કોઈ બાળક સવારે ઉઠતાની સાથે જ પોતાનું રમકડું લઈને રમવા નથી લાગતું. સાચી વાત છે. એ જ રીતે લાલો હમણાં જ જાગ્યો છે, તે હજુ ઊંઘરેટો છે, તેની આંખોમાં હજુ નીંદર ભરેલી છે. આ સમયે તે વાંસળી કેવી રીતે વગાડે? આ નાની નાની બાબતો જ એ સાબિત કરે છે કે આ કોઈ નિયમબદ્ધ મૂર્તિ પૂજા નથી, પણ એક જીવંત શ્વાસ લેતા સ્વરૂપ સાથેનો આત્મીય સંબંધ છે. તો તમે એમ કહી રહ્યા છો કે આ પરંપરા પ્રભુના પ્રતીકો જેમ કે વાંસળી એના કરતાં પણ વધુ મહત્વ પ્રભુની કાલ્પનિક સુવિધા અને અવસ્થાને આપે છે. આ તો ભક્તિના ઘણા સ્વરૂપો કરતાં એકદમ અલગ વિચારસરણી છે. બિલકુલ. આ જ વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા છે. અહીં ભક્તની શ્રદ્ધા કે નિયમો કરતાં પ્રભુનું સુખ સર્વોપરી છે. અને આ ભાવ માત્ર શૃંગાર પૂરતો સીમિત નથી, એ ઋતુઓ પ્રમાણે પણ બદલાય છે. એ કેવી રીતે? પ્રભુની સેવામાં ઋતુઓનો શું પ્રભાવ પડે? જેવો પ્રભાવ માતાની બાળકની દેખભાળ પર પડે છે, બસ તેવો જ અહીં પડે છે.
જેમ કે શિયાળામાં જ્યારે કડકડતી ઠંડી હોય ત્યારે માતા પોતાના બાળકને ગરમ રાખવા શું કરે? તેને રજાઈ કે ગોદડામાં લપેટીને રાખે. બસ એ જ ભાવ અહીં છે. શિયાળામાં પ્રભુનું શ્રીઅંગ એટલે કે શરીર ગરમ વસ્ત્રો અને રજાઈથી ઢંકાયેલું હોય છે. ભક્તોને ઘણીવાર માત્ર તેમના મુખારવિંદના જ દર્શન થાય છે. એટલું જ નહીં, ઠાકોરજીને ઠંડી ન લાગે તે માટે તેમની પાસે સગડી એટલે કે અંગારા ભરેલી તાપણી પણ મૂકવામાં આવે છે. એટલે કે દર્શન પણ હવામાન પ્રમાણે ગોઠવાય છે. આ તો અકલ્પનીય છે. સામાન્ય રીતે તો ધાર્મિક સ્થળોએ બધું વર્ષોવર્ષ એક સરખું જ ચાલતું હોય છે. અહીં સેવા જીવંત છે, એટલે જ તે પરિવર્તનશીલ છે. હવે ઉનાળાની કલ્પના કરો. ગરમીમાં બાળકને કેવા કપડાં પહેરાવાય? ઓછા અને સૂતરાઓ. બરાબર. તો ઉનાળામાં પ્રભુને હળવા અને પાતળા સૂતરાઉ વસ્ત્રો પહેરાવવામાં આવે છે. ઘણીવાર અદભૂત વસ્ત્રો હોય છે, જેથી તેમને ગરમી ન લાગે. તેમને ઠંડક આપવા માટે પંખાની સેવા પણ કરવામાં આવે છે. આ બધું એ વાતનું પ્રતીક છે કે ભક્તની સેવા પ્રભુના સુખ માટે છે, પોતાના નિયમોના પાલન માટે નહીં. આ બધી વાત સાંભળીને એવું લાગે છે કે જાણે આપણે કોઈ વાસ્તવિક બાળકના ઉછેરની વાત કરી રહ્યા છીએ. અને જાગ્યા પછી આરામદાયક કપડાં પહેર્યા પછી બાળકને ભૂખ તો લાગે જ. તો દિવસના પહેલા ભોગમાં શું ધરવામાં આવે છે? કોઈ ભારે પ્રસાદ હોય? ફરીથી બાળકનો વિચાર કરો. સવારે ઉઠતાની સાથે જ તેને ભારે ભોજન ન અપાય, ખરું ને? એટલે ભોગમાં પણ એવી જ હળવી અને પૌષ્ટિક સામગ્રી હોય છે જે કાનુડાને પ્રિય હતી. માખણ, મિશ્રી અને તાજું દૂધ. આ એ જ વસ્તુઓ છે જે માતા યશોદા તેમને પ્રેમથી ખવડાવતા. આ ભોગ પણ સેવાનો જ એક ભાગ છે જે પ્રભુના સ્વાસ્થ્ય અને પસંદગીને ધ્યાનમાં રાખીને ધરાવાય છે. અને આ બધા પછી આરતી થાય છે. શું આ આરતી એ દિવસની પૂજાની મતલબ વિધિવત શરૂઆત જેવી છે? ના, અહીં પણ ભાવ સાવ જુદો છે. પુષ્ટિ માર્ગમાં મંગલાની આરતી કોઈ પૂજાના સમાપન કે શરૂઆત માટે નથી થતી. તેની પાછળનો ભાવ છે નજર ઉતારવાનો. જેમ માતા પોતાના સુંદર, નાના બાળકને તૈયાર કરીને વહાલથી તેની નજર ઉતારે છે, જેથી તેને કોઈની ખરાબ નજર ન લાગે. બસ એ જ શુદ્ધ વાત્સલ્ય અહીં આરતી સ્વરૂપે પ્રગટ થાય છે. એટલે જ તે ખૂબ ભાવથી, સ્નેહથી અને હળવાશથી કરવામાં આવે છે, કોઈ મોટા ઘંટારો સાથે નહીં. અત્યાર સુધી આપણે જે પણ વાત કરી તે સેવક એટલે કે પૂજારીના દૃષ્ટિકોણથી હતી, જે યશોદાના ભાવમાં છે. પણ આ દૃશ્યમાં જે વૈષ્ણવ દર્શન કરવા જાય છે તેમની શું ભૂમિકા છે? શું તેઓ માત્ર એક મૂક પ્રેક્ષક છે કે પછી તેમણે પણ આ લીલામાં કોઈક રીતે ભાગ લેવાનો છે? આ ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દર્શન કરનાર વૈષ્ણવ પ્રેક્ષક નથી, પણ એ લીલાનો સહભાગી છે. તેણે પણ એ જ ભાવ વિશ્વમાં પ્રવેશ કરવાનો છે. આ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. સૌથી પહેલું અને મુખ્ય છે ભાવ. દર્શન કરતી વખતે વૈષ્ણવે એવો ભાવ રાખવાનો છે કે તે કોઈ મંદિરમાં નહીં, પણ ગોકુળના નંદાલયમાં ઊભો છે. તેની આંખો સામે સાક્ષાત યશોદા મૈયા તેમના લાડકા કાનુડાને જગાડી રહ્યા છે. પ્રભુ હજુ ઊંઘરેટા છે. એમની આંખોમાં હજુ પણ મીઠી ઊંઘ ભરેલી છે. આ દૃશ્યની જ્યારે ભક્ત કલ્પના કરે છે ત્યારે પથ્થરની મૂર્તિ જીવંત સ્વરૂપ બની જાય છે અને દર્શનનો અનુભવ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. અને આટલા નાજુક અને શાંત વાતાવરણમાં ભક્તોના વર્તનનું પણ મહત્વ હશે જ. મેં જોયું છે કે ઘણા મંદિરોમાં લોકો જોરજોરથી જયકારા બોલાવતા હોય છે. એકદમ શાંત હોવું જોઈએ. જોર-જોરથી બોલવું, જયકારા લગાવવા કે કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ એ ન કરવો જોઈએ. તેની પાછળનો તર્ક પણ વાત્સલ્ય જ છે. હમણાં જ જાગેલા બાળકને મોટા અવાજથી ડર લાગી શકે છે, તેની શાંતિમાં ખલેલ પડી શકે છે. એટલે જ અહીં મૌન રહીને, શાંતિથી, આંખો દ્વારા પ્રભુના સ્વરૂપનું પાન કરવાનો આગ્રહ રાખવામાં આવે છે. અને દર્શન કરતી વખતે દ્રષ્ટિ ક્યાં કેન્દ્રિત કરવી જોઈએ? પ્રભુના સંપૂર્ણ સ્વરૂપ પર કે કોઈ વિશેષ અંગ પર? ત્રીજી અને અગત્યની બાબત છે દ્રષ્ટિ. દર્શન કરનારે પોતાનું ધ્યાન પ્રભુના મુખારવિંદ પર અને ખાસ કરીને તેમના નેત્રો પર કેન્દ્રિત કરવું જોઈએ. એવી દ્રઢ માન્યતા છે કે મંગલા દર્શન સમયે પ્રભુની દ્રષ્ટિ સૌથી નિર્મળ, પવિત્ર અને કૃપા વરસાવનારી હોય છે. આખા દિવસની શરૂઆત જો પ્રભુની એ કૃપાળુ દ્રષ્ટિના સાનિધ્યમાં થાય તો તેનાથી વધુ મંગલમય શું હોઈ શકે?
આ તો ભાવ, શાંતિ અને દ્રષ્ટિની વાત થઈ. પણ સંગીતનું શું? કીર્તન વગર તો ભારતીય ભક્તિ અધૂરી લાગે. બિલકુલ. કીર્તન એ સેવાનો આત્મા છે. મંગલા સમયે ગવાતા કીર્તનો ખાસ પ્રભુને જગાડવાના અને સુપ્રભાતના હોય છે. આ કીર્તનો ભૈરવ, લલિત અને રામકલી જેવા સવારના ગંભીર અને મધુર રાગમાં ગવાય છે, જે વાતાવરણને એકદમ દિવ્ય બનાવે છે. આ કીર્તનો અષ્ટસખાઓ જેવા કે સૂરદાસ અને પરમાનંદાસ દ્વારા રચિત છે. તેમના શબ્દો કોઈ સ્તુતિ નથી, પણ વહાલભર્યા સંવાદો છે. જેમ કે જાગુ ગોપાલલાલ, તુમ બિનુ ધેનુ કોણ ચરાવે. વૈષ્ણવે આ કીર્તનો ગાવાના નથી, પણ શાંતિથી તેનું શ્રવણ કરવાનું છે, તેના ભાવમાં ડૂબી જવાનું છે. જાણે એ અષ્ટસખાઓ દ્વારા પ્રભુ માટે ગવાતા હાલરડા છે, જે બાળકને પ્રેમથી જગાડી રહ્યા છે. તો આ બધી નાની નાની વિગતોને જોડીને જોઈએ તો આ દર્શનનું આધ્યાત્મિક મહત્વ શું છે? આટલી બધી ભાવના અને કાળજી પાછળનો ગૂઢ અર્થ શું છે? પુષ્ટિ માર્ગમાં એવી દ્રઢ માન્યતા છે કે જે કોઈ ભાવથી અને શુદ્ધ હૃદયથી મંગલા દર્શન કરે છે, તેના તમામ પાપોનો નાશ થાય છે. કારણ કે દિવસની શરૂઆત જ પ્રભુના સૌથી નિર્મળ, નિષ્પાપ અને બાળ સ્વરૂપના દર્શનથી થાય છે. તે આધ્યાત્મિક રીતે દિવસની એક શુદ્ધ શરૂઆત છે, જે આખા દિવસને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. આ સિવાય કેટલીક અન્ય વિશિષ્ટતાઓ પણ છે જે આ દર્શનને અનન્ય બનાવે છે. દાખલા તરીકે, સામાન્ય રીતે પ્રભુના ગળામાં પુષ્પની માળા નથી હોતી. કારણ સ્પષ્ટ છે. બાળક હમણાં જ જાગ્યું છે, તેને તરત માળા પહેરાવવામાં નથી આવતી. જો કે ઉનાળામાં શીતળતા માટે ક્યારેક મોગરા જેવા હળવા ફૂલોની માળાનો અપવાદ હોઈ શકે છે. અને મેં સાંભળ્યું છે કે પ્રભુની સામે અરીસો પણ રાખવામાં આવે છે. એની પાછળ શું ભાવ છે? હા, પ્રભુની સન્મુખ અરીસો મૂકવામાં આવે છે. તેની પાછળનો એક ભાવ એ છે કે પ્રભુ જાગીને સૌપ્રથમ પોતાનું જ સુંદર સ્વરૂપ નિહાળી શકે. આ પણ એક ખૂબ જ સહજ માનવીય ક્રિયા છે, જેને સેવામાં સ્થાન મળ્યું છે. પણ જો ઊંડાણમાં વિચારીએ તો આ એક દાર્શનિક પ્રતીક પણ છે. પરમ તત્વનું પોતાની જાતને નિહાળવું, પોતાની સુંદરતા પર મુગ્ધ થવું, તે સ્વની ઓળખનો એક દિવ્ય સંકેત છે. અને સમયનું પણ તમે કહેતા હતા કે ઋતુ પ્રમાણે બદલાય છે. એ જરા વિસ્તારથી સમજાવશો? ચોક્કસ. આ ફરીથી પ્રભુની સુવિધાને પ્રાથમિકતા આપવાનો ભાવ દર્શાવે છે. શિયાળામાં દિવસો ટૂંકા અને રાત લાંબી હોય છે, તેથી પ્રભુને વધુ આરામ મળે તે હેતુથી દર્શન ખૂબ વહેલી સવારે, સૂર્યોદય પહેલા, ઘોર અંધારામાં ખુલે છે. જ્યારે ઉનાળામાં રાત ટૂંકી હોય છે, ત્યારે દર્શન થોડા મોડા, લગભગ સૂર્યોદય સમયે થાય છે. અહીં કોઈ જ્યોતિષીય મુહૂર્ત નથી, કોઈ કઠોર નિયમ નથી. બધું આધાર બાળકના આરામ પર છે. આ બતાવે છે કે પરંપરા કેટલી જીવંત અને તાર્કિક છે. ખરેખર, આ વિશ્લેષણ પછી એટલું સ્પષ્ટ થાય છે કે મંગલા દર્શન માત્ર એક ધાર્મિક વિધિ નથી, પણ શુદ્ધ સ્નેહ અને વાત્સલ્યની જીવંત અભિવ્યક્તિ છે. દરેક નાની નાની વાત, જેમ કે વાંસળીનું ન હોવું, આરતીનો નજર ઉતારવાનો ભાવ, કે ઋતુ પ્રમાણે બદલાતો સમય અને વસ્ત્રો, આ બધું જ પ્રભુને એક જીવંત બાળકના સ્વરૂપમાં જોવાની દ્રષ્ટિને સાકાર કરે છે. આ બુદ્ધિથી વધુ હૃદયનો વિષય છે. અને જો આપણે આને આજના જીવનના મોટા પરિપ્રેક્ષ્યમાં જોડીએ તો તે ખૂબ જ સુંદર વિચાર ઊભો કરે છે. પુષ્ટિમાર્ગ શીખવે છે કે સેવા એ કોઈ બંધન કે ફરજ નથી, પણ પ્રેમની સહજ અભિવ્યક્તિ છે. જો ભગવાનની સેવા એ માતાનો પોતાના બાળક પ્રત્યેનો સ્નેહ હોઈ શકે, તો શું આ ભાવ આપણા જીવનના અન્ય સંબંધો અને કાર્યોમાં પણ ન લાવી શકાય? આપણા રોજિંદા કાર્યો, પછી તે ઓફિસનું કામ હોય, ઘરની જવાબદારી હોય કે કોઈ સામાજિક કર્તવ્ય હોય, તેને બોજ કે મજબૂરી સમજવાને બદલે જો સેવાના ભાવથી, પ્રેમથી અને કાળજીથી કરવામાં આવે, તો તે કાર્ય અને આપણા જીવનમાં કેટલું સકારાત્મક પરિવર્તન આવી શકે છે, એ વિચારવા જેવો પ્રશ્ન છે. જય શ્રી કૃષ્ણ.